हाय फ्रेंड्स, केम छो मजामां। तो आज આપણે બનાવીશું એક એવી રેસીપી જે રોટલી હોય કે રોટલા હોય, ભાખરી હોય સાથે ખાઈ શકો અને એકદમ ટેસ્ટફુલ બનીને તૈયાર થાય છે। તમે લોકો પણ બનાવતા જ હશો। તો આજે બનાવીએ આપણે આ મરચાની રેસીપી। જોઈ શકો છો એકદમ સરસ, એકદમ પાકેલા એટલે કે ગ્રીન, એકદમ ગ્રીન હોય એવા મરચાં લેવાના છે અને આને આપણે ભરીને અથાણું બનાવીશું અને 1 વર્ષ માટે પણ આ સ્ટોર કરી શકો, બિલકુલ બગડતા નથી। તો જોઈ લઈએ રેસીપી। તો જોઈ શકો છો ફ્રેન્ડ, આ રીતે આપણે એકદમ સરસ રીતે કટ લગાવી લઈશું, એટલે કે મરચાંનું જ્યારથી ડીટ્યું ચાલુ થાય છે ત્યાંથી જ પૂરેપૂરો કટ લગાવીશું, કારણ કે મસાલો આમાં આપણે ફૂલ ભરીશું અને એ કારણે જ આ મરચાં બગડતા નથી અને આખું વરસ માટે તમે સ્ટોર પણ કરી શકો છો। જોઈ શકો છો આ રીતે બિલકુલ કટ લગાવવાનો છે। બસ આ રીતે જ આ બધા મરચાંને આપણે કટ લગાવી લઈશું। તો હવે આ બધા મરચાં આપણે કટ લગાવીને તૈયાર કરી લીધા છે। ત્યારબાદ 1 વાટકી અહીંયા મેં રાઈના કુરિયા લીધા છે, અડધી વાટકી ભરીને મેથીના કુરિયા લીધા છે અને 2 ચમચી વરિયાળી લીધી છે। એકદમ સિમ્પલ ઇઝી મસાલો છે ફ્રેન્ડ। અને પાછા થોડા એવા અડધી વાટકી રાઈના કુરિયા એડ કર્યા છે, એટલે મતલબ 1.5 વાટકી રાઈના કુરિયા, અડધી વાટકી મેથીના કુરિયા, 2 ચમચી આપણે વરિયાળી એડ કરી છે। ત્યાર પછી 5 ચમચી ભરીને મેં ટાટા નમક યુઝ કર્યું છે અને હવે આમાં આપણે 1 ચમચી ભરીને હિંગ એડ કરી દઈશું અને વચ્ચે મિડલમાં આ રીતે થોડું સર્કલ બનાવી અને ખાડો બનાવી લઈશું। ત્યાર પછી થોડી એવી હળદર અને તેલ એકદમ ગરમ કરીને રાખ્યું હતું, ત્યારબાદ થોડું ઠંડુ કરી અને આપણે આમાં એડ કરી દઈશું। તો અહીંયા મેં 2 ચમચા તેલ લીધેલું હતું, જેને ગરમ કરી લીધેલું હતું અને થોડું ઠંડુ થયેલું મીડિયમ ગરમ તેલ આપણે આમાં એડ કર્યું છે અને ત્યારબાદ ઢાંકીને આ હવેજને આપણે 15 થી 20 મિનિટ રેસ્ટ આપીશું। ત્યારબાદ જોઈ શકો છો આપણો આ મસાલો એકદમ જ રેડી છે। તો હવે આને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। ફ્રેન્ડ્સ, આમ જોઈએ તો મરચાંના અથાણા તો અલગ અલગ ઘણી રીતે બને છે, પણ મને તો એકદમ સરસ ખાવામાં મજા આવે એવું તો આ જ મરચું લાગ્યું। તો એકવાર અવશ્ય ટ્રાય કરજો, એકદમ સરસ એવા મરચાં બનીને તૈયાર થાય છે અને આખું વર્ષ એવા ને એવા અત્યારે જે તમે જોઈ શકો છો, જોઈ રહ્યા છો એ જ રીતના મરચાં લીલાછમ અને એકદમ કડક આખું વરસ તમને જોવા મળે છે અને આખું વરસ એવા ને એવા કડક જ્યારે પણ ખાઓ મરચું એકદમ જ કડક હોય છે, એટલે આ મરચાં બગડતા પણ નથી અને એકદમ સરસ એવું આ અથાણું બનીને તૈયાર થાય છે। તો એકવાર જરૂરથી બનાવજો। હવે આ આપણો હવેજ એટલે કે મસાલો બનીને તૈયાર છે। તો હવે આને મિક્સ કરવામાં થોડી વાર લાગે છે, કારણ કે એટલું મિક્સ કરવાનું છે કે એકદમ આપસમાં થોડું એકદમ થિકનેસ આવી જાય અને ત્યાર પછી આપણે મરચાં ભરી લઈશું। તો આ રીતે જે આપણે કટ લગાવ્યા હતા એમાં મરચાં આપણે આ રીતે મસાલો ભરી અને ફૂલ ડીટિયાથી મસાલો ભરીશું, એટલે કે જો મરચાંના ડીટિયાથી ચેકો પાડેલો હશે ને ત્યાંથી તમે આ મસાલો અંદર એકદમ દબાવીને પ્રેસથી ભરશો ને તો તમારું આ મરચું આખું વર્ષ આવું ને આવું રહેશે અને બગડશે નહીં। બસ આની ખાસિયત છે, બીજું આમાં કંઈ નથી। એકદમ સિમ્પલ ને ઇઝી રેસીપી છે, પણ બનાવવાની જ ખૂબી છે। તો જોઈ શકો છો આ રીતે આપણે એકદમ ડીટિયાના ભાગથી દબાવીને પ્રેસ કરીને મસાલો અંદર સુધી ભરી દઈશું। મિત્રો, આની આગળ એક બીજો પણ વિડીયો મેં શેર કર્યો હતો અને એ હતો લાલ મરચાંનું અથાણું, એટલે કે જે આપણે દેશી ભાષાની અંદર ભૂસણિયું કહીએ છીએ, તો લાલ મરચાંનું એકદમ રાયતા મરચાંનું અથાણું એટલે કે ભૂસણિયું અથાણું બનાવ્યું હતું। એટલે મેં કહ્યું એમ કે મરચાંનું અલગ અલગ ઘણી રીતે અથાણું બને છે, પણ એકવાર આ ટ્રાય કરજો। જો આ બનાવશો ને તો વારંવાર આ જ બનાવીને રાખશો। મરચાં લેવા એકદમ, મરચાં જ્યારે તમે લો ત્યારે એ જોવાનું કે મરચું એકદમ ગ્રીન હોવું જોઈએ ને એકદમ કડક હોવું જોઈએ, બસ એવું મરચું આપણે લેવાનું છે। તો જોઈ શકો છો બધા જ મરચાં આપણે
ભરીને તૈયાર કરી લીધા છે. અને હા ફ્રેન્ડ્સ, જો તમે આ રેસીપી બનાવી હોય તો મને જરૂરથી જણાવજો કે તમને આ મરચું શેની સાથે ખાવામાં વધારે પસંદ આવે છે. મને તો ભાખરી અને થેપલા સાથે વધારે પસંદ કરું છું. તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો તૈયાર છે આપણા એકદમ ભરેલા મરચાંનું અથાણું. જોઈ શકો છો એકદમ ચટાકેદાર એવું મથાણું બનીને તૈયાર છે. તો હવે આને આપણે ભરવાના કઈ રીતે, એટલે કે આખું વરસ આપણે જો આને સાચવવા હોય તો કઈ રીતે સાચવવા, તો એના માટે આપણે જોઈ લઈએ. તો એક કાચની બરણી લેશું અને એકદમ સરસ ધોઈને સાફ કરીને તપાવી લઈશું. એકદમ ક્લીન બરણીની અંદર આ રીતે આ મરચાંને ઊભા ગોઠવી દઈશું. બસ તો તૈયાર છે આપણા ભરેલા મરચાંનું અથાણું. અને હવે આમાં 2 મોટા લીંબુનો રસ આપણે એડ કરી દઈશું ને ત્યારબાદ એકદમ પ્રેસથી ઢાંકણ બંધ કરી અને આ બરણીને આપણે ફ્રીજમાં રહેવા દઈશું. એટલે ફ્રીજમાં રાખવાથી આ મરચાંનું અથાણું 1 વર્ષ માટે તમે રાખી શકો છો. અને જો બહાર રાખશો તો પણ તમે 3-4 મહિના ખાઈ શકશો. બિલકુલ બગડતું નથી. તો કેવી લાગી મિત્રો તમને આ મરચાંના અથાણાની રેસીપી? જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.